विद्यार्थी मित्रों आज आपणे पाठ 12 भारत खनिज अने शक्तिना संसाधनो आ विषे अभ्यास करीशुं। आपणे जोईए के प्राचीन समयनी अंदर आदि मानव ए पोताना जीवन जीववा माटे ज पोते कार्य करतो हतो, एने खनिजनी जरूर नहोती। ए समये कोळसो एना माटे काळो पत्थर हतो, परंतु आजे आपणे जोईए तो कोळसो एक कारो हीरो। जेम जेम खनिजों संशोधन थत गयु तेम तेम मानवी विकास यात्रा आगे बढ़ती गई। आज आप जो कि मानवी पोते गुफा थी घर सुधी पहुंचे, यू कारण खनिजों अँ विकास शिखरो सर कर। आज मानवी विकास कूच में खनिज संसाधन सौथी मोटो फाड़ो रो। खनिज एक कुदरती संसाधन है, ये मानवीय नहीं पर तो आपने कुदरत द्वारा मिलेलू संसाधन है। ये मानवीय विकास ने विभिन्न तबक्का में वेचवामां आव्युं, जेम के पाषाण युग सौथी ज्यारे आदि मानव हतो त्यारे पाषाण युग थी शुरू थयुं, त्यार पछी ताम्र युग, तांबानी शोध थया पछी ताम्र युग आव्यो, त्यार पछी काश्य युग आव्यो, काश्य युग पछी लोह युग, अने लोह युग पछी आजे आजनो जे आधुनिक युग छे युगने आपणे अणुयुग तरीके ओळखीए छीए। तो आ रीते एने पांच तबक्का में वेचवामां आवे छे। अहींया पाषाण युगनी अंदर मानवी पोते शिकार माटे पत्थरनो उपयोग करतो हतो। आपणे जोईए के ए वखते कोळसो एना माटे काळो पत्थर हतो, ते पत्थरनो उपयोग करतो हतो। आजे अवकाशी उड्डयन करतो थयो छे। मानवी खनिज साथेनो संबंध ए खूब जूनो छे। अहींया आ समयमां खनिजो राष्ट्रना आर्थिक विकासनी करोड़रज्जु गणाय छे। अमेरिका ने रशिया की बात करिए आप तो आ बंने देशों विश्व की महासत्ता बनया, तो यह महत्व कारण है खनिज। एमने खनिजों भरपूर उपयोग करे एटलो बधो विकास करे कि विश्व की महासत्ता बनया। आपणी पासे पण खनिजों घणा बधा छे, आपणा त्यां खनिजों विपुल भंडारों बनेला छे। जो लांबा समय थी पराधीनता अने टेक्निकल ज्ञान अभाव ने लीधे आपणो जे आर्थिक विकास थवो जोईए ए विकास ओछो थयो छे। खनिज एटले शुं? खनिज कोने कहेवाय तो कुदरती कार्बनिक अने अकार्बनिक क्रियाओ द्वारा तैयार थयेलो अमुक चोक्कस रासायणिक बंधारण धरावता पदार्थने ए खनिज तरीके ओळखवामां आवे छे। तो दरेकनुं बंधारण होय छे, लोखंड होय तो लोखंड एनुं रासायणिक बंधारण धरावे छे, कोळसो होय तो कोळसो एनुं रासायणिक बंधारण धरावे छे। तो आवा जे वस्तु छे एने आपणे खनिज तरीके ओळखीए। એટલે ખનિજ પૃથ્વીના પેટાળની અંદર અનંતકાળથી ચાલતી અજૈવિક પ્રક્રિયાનું પરિણામ છે। પૃથ્વીના ખડકોમાં અજૈવિક પ્રક્રિયાને કારણે રચાયેલા ચોક્કસ રાસાયણિક સમગુણી બંધારણ વિશિષ્ટ અણુરચના ધરાવતા ઘન પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહે છે। તેમાં ઘન સ્વરૂપમાં લોખંડ, મેંગેનીઝ, સોનું, ચાંદી વગેરે આવીએ। ये प्रवाही स्वरूप की अंदर आपने बात करिए तो पारा नो पेट्रोलियम, वायु स्वरूप में कुदरती वायु तो समावेश है। पृथ्वी ने पेटर में कया प्रकार का खनिजों मरसे एनो आधार पृथ्वी ना पोपड़ा की रचना केवी रीते थई छे एना ऊपर रहेलो छे। जेम के आग्नेय खड़क होय तो आग्नेय खड़क में लोखंड, तांबू, जसत, सोनू, चांदी जेवा खनिजों मिली रहे। पस्थर खड़क होय ए पस्थर खड़क में संचालन शक्ति खनिजों कोळसो, खनिज तेल अने कुदरती वायु ने ज्यारे स्लेट अने आरस पाणी अने हीरा ए रूपांतरित खड़कोमांथी प्राप्त थाय छे। आपणे खनिजोनो वर्गीकरण वात करीए तो खनिजोनो वर्गीकरण त्रण प्रकारे करवामां आवे छे। धातुमय खनिज, अधातुमय खनिज अने संचालन शक्ति माटेना खनिज। आपणे जोईए के धातुमय खनिजनी अंदर पण बे प्रकार छे, कीमती धातुमय खनिज, हल्की धातुमय खनिज અને સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો। કિંમતી ધાતુમય ખનિજની અંદર આપણે સોનું, ચાંદી અને પ્લેટિનમ આ ત્રણ વસ્તુ એવી છે કે જે કિંમતી ધાતુમય ખનિજ છે। ત્યારે હલકી ધાતુમય ખનિજની અંદર મેગ્નેશિયમ, બોક્સાઇડ અને ટિટાનિયમ સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજોની અંદર લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ અને નિકલ વગેરેનો સમાવેશ થાય છે। બીજી વાત આપણે જોઈએ કે અધાતુમય ખનિજ, તો અધાતુમય ખનિજ જેની અંદર ધાતુ તત્વ રહેલું નથી એવા જે ખનિજો છે
ये खनिजों ने अधातुमय खनिजों कहवा दाखला तरीके चूना पत्थर स्लेट त्यार चौक एस्ट्रोस्टॉस अबरक स्प्लोस्पार जिप्सम जेने आपणे तिरोड़ी कही सल्फर अने हीरा संचालन शक्ति माटेना खनिजों की बात करें तो यहाँ कोलसो कुदरती वायु अने खनिज से आ युरेनियम अने थोरियम जे आपणे एमांथी अणुशक्ति उपयोग करीए छीए तो अणुशक्ति उत्पादन थाय छे एवा युरेनियम अने थोरियम ए संचालक शक्तिना संसाधनोमां एनो समावेश थाय छे। सौथी पहेला आपणे वात करीए लोखंडनी, કારણ કે અત્યારે સૌથી વધારે જો વપરાતું હોય તો લોખંડનો ઉપયોગ થાય છે। આજે આપણે જોઈએ કે લોખંડ એ આધુનિક વિશ્વના ઔદ્યોગિક વિકાસના પાયા સમાન એક ખનિજ ગણવામાં આવે। એમાં ટાંકણીથી માંડીને મોટા મોટા યંત્રો બનાવવા, મોટરગાડી, જહાજો, રેલવે પુલ, મકાનો, શસ્ત્રો બનાવવા આજે એનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે। વળી તે સસ્તું અને મજબૂત તથા ટકાઉ છે એટલે મોટાભાગના રાષ્ટ્રોની અંદર સરળતાથી મળી રહે છે। તેનો અન્ય ધાતુ સાથે પડી જવાનો ગુણ હોય તે મહત્વના ખનિજ તરીકે આજે માનવામાં આવે છે। આ લોખંડ જ્યારે પૃથ્વીના પેટાળમાંથી મળે છે ત્યારે આપણે જોઈએ કે એને લોહ અયસ્ક કહેવામાં આવે છે, કારણ કે એ લોખંડની કાચી ધાતુ છે, એની અંદર ઘણા બધી અશુદ્ધિઓ ભરેલી હોય છે અને ત્યાર પછી એ લોખંડને પીગાળવામાં આવે છે એટલે લોખંડની ધાતુને શુદ્ધ કરવાની। આપણે જોઈએ કે એ વખતના જમાનાની અંદર ઇંગ્લેન્ડમાં જ્યારે ઔદ્યોગિક ક્રાંતિ શરૂ થઈ ત્યારે લોખંડને કોલસાથી પીગાળવામાં આવતી હતી, એમાં ખર્ચો વધારે લાગતો હતો અને એને કારણે અબ્રાહમ ડર્બીએ કોક દ્વારા લોખંડ ગાળવાની પદ્ધતિ શોધી કાઢી અને ત્યાર પછી આપણે એક કોક અને ચૂનાના પથ્થરો દ્વારા એ લોખંડ ગાળવાની પદ્ધતિની શરૂઆત થઈ। અહીંયા ભઠ્ઠીમાં તપાઈને એને ગાળવામાં આવે, એને ઢાળનું લોખંડ અને ઢાળના લોખંડમાંથી કાર્બન તત્વ દૂર કરતા જે લોખંડ મળે તેને ગણતરનું લોખંડ તરીકે ઓળખવામાં આવે છે। તો લોખંડના બે પ્રકાર છે। અહીંયા લોખંડની જે એમાં રહેલો જે કાર્બન તત્વ છે અને એમાં ચુંબક તત્વને આધારે એના ચાર વિભાગ પડ્યા છે। એક હેમેટાઇટ પ્રકારનું લોખંડ, બીજું મેગ્નેટાઇટ, ત્રીજું લ્યુમનાઇટ અને સિનેડાઇટ, એમ ચાર પ્રકારના આપણે ત્યાં લોખંડ મળી આવે છે। જેની અંદર ત્યાં ચુંબક તત્વનું પ્રમાણ જે છે એને આધારે લોખંડને ચાર વિભાગોમાં વહેંચવામાં આવે છે। એ ભારતમાં સૌથી વધારે લોખંડ આપણે ત્યાં કર્ણાટક રાજ્યની અંદર મળે છે, એના પછી બીજા ક્રમે ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાં પ્રાપ્ત થાય છે। આ ઉપરાંત ગોવા, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, ઉત્તરપ્રદેશ અને આસામ વગેરે રાજ્યોની અંદર એ આપણને લોખંડ પ્રાપ્ત થાય છે। બીજી ધાતુ છે મેંગેનીઝ। આપણે જોઈએ કે મેંગેનીઝ એ લોખંડને પોલાદ બનાવવા માટે એનો સૌથી મહત્વનો ઉપયોગ થાય છે। મેંગેનીઝનો એનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવા થાય છે। આ ઉપરાંત અન્ય ઉદ્યોગોની અંદર રાસાયણિક ઉદ્યોગો જેવા કે બ્લીચિંગ પાવડર બનાવવાનો ઉદ્યોગો, કીટનાશક દવાઓ જે બનાવવાના જે ઉદ્યોગો છે તે, આ ઉપરાંત સૂકી બેટરી, ટાયર્સ બનાવવાની અંદર એનો ઉપયોગ થાય છે। આ ઉપરાંત ચામડાના ઉદ્યોગોની અંદર કાચ ઉદ્યોગ, દિવાસરી ઉદ્યોગ, ફોટોગ્રાફી, ચિનાઈ માટીના વાસણો બનાવવામાં, રંગીન જે ઈંટો બનાવવામાં આવે એ બધામાં એનો ઉપયોગ થાય છે। એટલે મેંગેનીઝના મિશ્રણથી પોલાદના પાટા અને સળિયામાં સ્થિતિસ્થાપકતા અને લચકતા આવે છે। આજે આપણે જોઈએ કે જે લોખંડના જે સળિયાઓ બને છે એ લોખંડના સળિયાની અંદર સ્થિતિસ્થાપકતા લાવવા માટે સૌથી વધારે મેંગેનીઝનો ઉપયોગ થાય છે, તેને કારણે ભૂકંપ કે ગમે તે આવે તો પણ એ પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય। ત્યાર પછી બીજું છે તાંબુ। આપણે જોઈએ કે તાંબાનો વપરાશ આદિકાળથી કરવામાં આવે, પાષાણ યુગ પછી તાંબ્રયુગ આવ્યો અને તાંબાની શોધ થઈ, ત્યારથી તાંબ્રયુગની શરૂઆત થઈ ત્યારથી માંડીને આજ સુધી આજે આપણે તાંબાનો ઉપયોગ કરીએ છીએ। એટલે માનવને સૌ પ્રથમ ઉપયોગમાં આવેલી આ ધાતુ હતી અને એમાં મિશ્રણ થવાના ગુણને કારણે તેનું મહત્વ વધ્યું છે। આપણે જોઈએ કે તાંબાને કલાઈ ઉમેરવાથી એમાંથી કાંસુ બને છે અને જસત ઉમેરવાથી એ પિત્તર બની જાય છે। એના મોટાભાગે વીજળીના સાધનોમાં, ત્યારે ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર, એર કન્ડિશન વગેરે બનાવવામાં તાંબાના ધાતુનો ઉપયોગ વધુ થાય છે, કારણ કે વિદ્યુત સુવાહક હોવાથી એ ધાતુ તરીકે ઓળખવામાં આવે છે। આ ઉપરાંત જંતુનાશક દવાઓ, સ્ફોટક પદાર્થો જે છે એ પદાર્થો, રંગીન કાચ,
सिक्का छापकाम नी अंदर वगैरह में आमा उपयोग थाय छे। आपणे सौथी वधारे तांबानुं उत्पादन झारखंड राज्य नी अंदर थाय छे, आ उपरांत मध्य प्रदेश अने राजस्थान, आपणे सिक्किम आंध्र प्रदेश में प्राप्त थाय छे, बिहार कर्नाटक तमिलनाडु महाराष्ट्र हिमाचल प्रदेश उत्तराखंड माथी ए तांबु थोड़े घणे अंशे मळी रहे छे। ત્યાર પછી બોક્સાઇડ આપણા ગુજરાતની અંદર પણ અંબાજીમાં ખાણો આવેલી છે તાંબાની, પરંતુ એ તાણ ખાણો આજે બંધ છે। ત્યાર પછી બોક્સાઇડની વાત કરીએ આપણે તો બોક્સાઇડ એટલે જેમાંથી એલ્યુમિનિયમ બને છે, લે બોક્સમાંથી મળ્યું હોવાથી એને બોક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે। આપણે જે કે એને ઘણી બધી પ્રોસેસ કર્યા પછી એમાંથી એલ્યુમિનિયમ ઓક્સાઇડ તૈયાર થાય છે અને ત્યાર પછી એલ્યુમિનિયમ તૈયાર થાય છે। અહીંયા સૌ પ્રથમવાર 1821ની અંદર ફ્રાન્સના લે બોક્સમાંથી મળી આવ્યું હતું। બોક્સાઇડમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે અને તેના વિશિષ્ટ ગુણને લીધે આજે એનો વિવિધ ઉપયોગ થાય છે। એક તો વજનમાં હલકી છે, એની જે ગુણધર્મો છે તો આપણે જોઈએ કે વજનમાં હલકી છે, ત્યાર પછી મજબૂત છે, ટકાઉ, વિદ્યુત સુવાહક છે, કાટ રોધક છે, તેમાં સહેલાઈથી ટીપી શકાય છે, તેનો ઉપયોગ ઘર વપરાશના વાસણો, વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજ બાંધકામમાં બહોળા પ્રમાણની અંદર ઉપયોગ થાય છે। ભારતની અંદર ઓડિશા, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ, ગુજરાતમાંથી બોક્સાઇડ મળી આવે છે। આ ઉપરાંત ડેક્કન ટ્રેપની ભૂસ્તરીય રચનાવાળા પ્રદેશોમાંથી એ બોક્સાઇડ મળી આવે છે। આપણે જોઈએ કે ઝારખંડની રાંચી, ગુજરાતના જામનગર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, સુરત અને સાબરકાંઠા ત્યાં બોક્સાઇડનો જથ્થો આપણને પ્રાપ્ત થાય છે। ત્યાં પછી અપરાધની વાત કરીએ તો અપરાધ એ એવા પ્રકારનું છે કે વિશ્વની અંદર સૌથી વધારે જો અપરાધનું ઉત્પાદન થતું હોય તો આપણા ભારતની અંદર થાય છે અને ઊંચી ગુણવત્તાવાળું અપરાધ પણ આપણા ત્યાં મળી આવે છે। અહીંયા અપરાધ એ અગ્નિરોધક છે। ત્યાર પછી વિદ્યુત અવાહક હોવાથી એનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવા માટે થાય છે, જેમ કે વિદ્યુત મોટર, ત્યાર પછી ડાયરીમાં રેડિયો, ટેલિફોન, મોટરગાડી, હવાઈ જહાજ વગેરે બનાવવામાં એ અબરખનો સૌથી વધારે ઉપયોગ થાય છે। ભારતની અંદર સૌથી વધારે અબરખ બિહારમાં મળી આવે છે, લગભગ ઘણી બધી ખાણો એ બિહારમાં આવેલી છે અને સૌથી ઊંચી ગુણવત્તાવાળું અબરખ એ બિહારમાં મળે છે, જે રૂબી માઇકા, એ રૂબી માઇકા નામનું જે અબરખ છે એ બિહારમાંથી મળી આવે છે। આ ઉપરાંત આંધ્રપ્રદેશ, રાજસ્થાન અબરખના ઉત્પાદનમાં મુખ્ય રાજ્ય છે, કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને તામિલનાડુની અંદર પણ અબરખ પ્રાપ્ત થાય છે। ભારતમાં મસ્કોવાઇટ નામના અબરખનો વિશાળ જથ્થો આપણા ત્યાં મળી આવે છે। ત્યાર પછી સીસું, આપણે જે કે સીસાની ધાતુને ગેલેના કહે છે, આપણને આ પ્રશ્ન પૂછાય છે કે સીસાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે, તો ગેલેના તરીકે ઓળખાય છે અને એ આમ મુલાયમ હોય છે, વજનમાં ભારે છે, તેનો ઉપયોગ મિશ્ર ધાતુ બનાવવા માટે થાય છે, વીજળીના તાર, રંગ, શસ્ત્રો, કાચ, રબર તથા સ્ટોરેજ બેટરી બનાવવા માટે એનો ઉપયોગ થાય છે। ભારતમાં સીસું મોટે ભાગે રાજસ્થાન, આંધ્રપ્રદેશ, તામિલનાડુની અંદર ઉપલબ્ધ થાય છે। આ ઉપરાંત પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર, મેઘાલય અને સિક્કિમ એવા રાજ્યોની અંદર એ આપણને સીસું મળી રહી છે। સીસાનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થતું હોવા છતાંય આપણી પૂરી જરૂરિયાત જે છે એ જરૂરિયાત પૂરી કરી શકાતી નથી, એના કારણે આપણે વિદેશોમાંથી સીસાનું આયાત કરવી પડે છે। ત્યારે ચૂનાના પથ્થર, આપણે જોઈએ કે ચૂનાના પથ્થરનો મહત્તમ ઉપયોગ સિમેન્ટ બનાવવા માટે થાય છે। આ પથ્થરો એ પળવાળા ખડકો જે છે એમાંથી આ ચૂનાના પથ્થરો મળે છે અને એનો ઉપયોગ એ સિમેન્ટ બનાવવા માટે થાય છે, ઉપરાંત એને લોખંડ ગાળવામાં, ત્યાર પછી રાસાયણિક ઉદ્યોગની અંદર સોડા એસ, સાબુ, રંગ રસાયણ, મકાન બાંધકામની અંદર કાગળ અને ખાંડ શુદ્ધિકરણની અંદર એ ચૂનાનો ઉપયોગ થાય છે। ખાંડનો જે રંગ પીળો હોય એ પીળા રંગને વ્હાઈટ કરવા માટે એનો શુદ્ધિકરણની અંદર એનો ઉપયોગ થાય છે। દેશમાં લગભગ 70% ચૂનાનું ઉત્પાદન કરતા રાજ્યોની અંદર આંધ્રપ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ આ રાજ્યો એવા છે કે જે 70% કરતાં વધારે ઉત્પાદન કરે છે। આ ઉપરાંત છત્તીસગઢ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશની અંદર ચૂનાના પથ્થરનું ઉત્પન્ન કરતા એ અન્ય રાજ્યો છે। ગુજરાતના મુખ્ય ઉત્પાદક જિલ્લાઓની અંદર આપણે જોઈએ તો જૂનાગઢ, જામનગર, કચ્છ, અમરેલી અને ખેડા
बनासकांठा मेहसाणा साबरकांठा वडोदरा पंचमहाल भरूच नर्मदा सूरत भावनगर राजकोट वगैरह जिलाओं अंदर चूनाना खड़कों मरी आए हैं। अँ जामनगर जिला में तो मरता चूनाना पत्थरों में 97% ये चूना तत्व रहे भाई। संचालन शक्ति खनिजों अपने ये कि संचालन शक्ति खनिजों की अंदर त्रण महत्व खनिजों से कोलसो खनिज तेल कुदरती वायु। तो कोलसा की बात करिए तो अँ कुदरती वायु अणु खनिज परंपरागत व्यापारिक शक्ति संसाधन गणवामां आवे छे। एमां युरेनियम अने थोरियम आ अणुशक्ति छे। साथे साथे आपणे जोईए के आ उपरांत वीजळी मेळवा माटे जળ ઊર્જા પવન ઊર્જા સૌર ઊર્જા બાયોગેસ ભૂતાપીય ઊર્જા ભણતી ઊર્જા આ બધા બિન પરંપરાગત શક્તિના સંસાધનો છે। અહીંયા પુનઃપ્રાપ્ય સંસાધનોમાં ગણી શકાય તો લકડીઓ કોલસો જલાવ લાકડું છાણા જેવા બિન વેપારી શક્તિના સંસાધનો છે જે સૌર્ય ઊર્જાને પુનઃપ્રાપ્ત કરી શકાય છે। જ્યારે કોલસો એ બધા ખનિજો એવા છે કે જેનો એક વખત ઉપયોગ થયા પછી ફરીથી ઉપયોગ થઈ શકતો નથી। અહીંયા કોલસો એક એવી ધાતુ છે પ્રાચીન સમયની અંદર માનવ કોલસાનો સૌથી વધારે ઉપયોગ કરતો હતો સંચાલન શક્તિના સંસાધન તરીકે। આપણને અહીંયા પ્રશ્ન થાય કે કોલસો એ પૃથ્વીના પેટામાં કઈ રીતે બન્યો હશે। પ્રાચીન સમયની અંદર પૃથ્વીમાં જે વનરાજ્ય હતું એટલે હરિયાળ એ સામ્રાજ્ય હતું, પણ પૃથ્વીના પેટામાં થતી આંતરિક હિલચાલને કારણે ભૂકંપ અથવા તો જ્વાળામુખી વગેરેને કારણે વનસ્પતિ પૃથ્વીના પેટાની અંદર ઘટાઈ, એના પરિણામ સ્વરૂપે આંતરિક ગરમી પૃથ્વીના પેટાની અંદર જેમ 1 કિલોમીટર અંદર જઈએ એમ 1° સેલ્સિયસ તાપમાન વધે છે। એટલે ગરમી પૃથ્વીના પેટામાં વધારે છે અને એને કારણે દબાણને કારણે કાર્બન તત્વ ધરાવતા વૃક્ષો એ પ્રાણીઓનું મંદ દહન થતું ગયું અને તેથી વનસ્પતિમાંથી રૂપાંતર થઈને એ કોલસો બને। અહીંયા ધીરે ધીરે આપણે જોઈએ કે આશરે 25 કરોડ વર્ષ પહેલાંનો સમયગાળો એ કાર્બોનિફેરસ સમયગાળા તરીકે ઓળખવામાં આવે છે અને આ સમય દરમિયાન વૃક્ષોને ધીરે ધીરે ધીમે ધીમે મંદ દહન થતાં તેમાં કાર્બન તત્વ કોલસામાં રૂપાંતરણ થયું। વરાળ યંત્રની શોધ થયા પછી ઈસ્વીસન 1925માં વરાળ યંત્રની શોધ થઈ અને 30માં પહેલી રેલવે શરૂ થઈ। આપણે જોઈએ કે વરાળ યંત્રની શોધ થયા પછી રેલવે અને આગબોટ જેવા પરિવહનના જે સાધનો હતા એ સાધનનો ઉપયોગ સરળ બન્યો હતો। પછી વળી વીજળીની શોધતા તાપ વિદ્યુત ઉત્પાદનની અંદર કોલસો મહત્વનું ખનિજ બનવા લાગ્યું, કારણ કે તાપ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે અને કોલસામાંથી કેટલીક આડ પેદાશો મળે છે જેવું કે ડામર, ત્યાર પછી એમોનિયા વાયુ, એમોનિયા સલ્ફેટ, બેન્ઝોન તથા ક્રૂડ ઓઇલ વગેરેનો સમાવેશ થાય છે। તે પસ્તર ખડકમાંથી મળી આવે છે અને એમાં કાર્બન તત્વોને આધારે કોલસાના 4 પ્રકાર છે। એક એન્થેસાઇટ પ્રકારનો કોલસો કે જેની અંદર 95% કરતાં ઉપર વધારે એમાં કાર્બન તત્વ રહેલું છે, જ્યારે બીજા પ્રકારનો બિટ્યુમિનસ પ્રકારનો જે કોલસો છે એમાં 90% જેટલું કાર્બન તત્વ રહેલું છે, લિગ્નાઇઝ પ્રકારનો કોલસો છે એમાં 70-80%, જ્યારે પિટનો કોલસો છે એની અંદર કાર્બન તત્વનું પ્રમાણ ખૂબ ઓછું રહેલું છે। બાદમાં કોલસાના ભંડારોની વાત કરીએ આપણે તો સૌથી વધારે કોલસો ઉત્પન્ન કરતા રાજ્યોની અંદર ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને જમ્મુ કાશ્મીર એ મહત્વના રાજ્યો છે। ઉપરાંત તામિલનાડુ રાજ્ય છે, રાજસ્થાન, આસામ, ગુજરાત, આપણા ગુજરાતની અંદર કચ્છમાં લિગ્નાઇટ પ્રકારનો કોલસો મળી આવે છે તો આ ઉત્પન્ન થાય છે। ગુજરાતમાં કોલસાના ક્ષેત્રોમાં કચ્છ, ભરૂચ, મહેસાણા, ભાવનગર અને સુરત અહીંયા લિગ્નાઇટ કોલસો આપણા ત્યાં મળી આવે છે। ત્યાં બી ખનિજ તેલ, તો ખનિજ તેલ એટલે રેતના ખડક, ચૂનાના ખડકો, સેલ જેવા પસ્તર ખડકમાંથી એ ખનિજ તેલ મળી આવે છે। એ પ્રાચીન સમયમાં કોલસાની રચનાની જેમ પૃથ્વી પર પ્રાણીઓના ભૂગર્ભ પણ રટાયા અને તેનું હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર થયું। આ સ્વરૂપ લગભગ પ્રવાહી સ્વરૂપમાં હતું અને આંતરિક હલનચલન થતાં આ સ્વરૂપના સ્તરો ધીમે ધીમે પૃથ્વીની સપાટી તરફ એ ઉચકાતા ગયા અને કેટલાક સમુદ્રના તળિયે આવ્યા તો કેટલાક પેટાળમાં ઉપર આવતા ગયા। ભારતની અંદર 1866માં આસામની અંદર તેલ શોધવાનો કૂવો ખોદવામાં આવ્યો અને એમાં 1867માં માકુમ આસામ ખાતે ખનિજ તેલ મળી આવ્યું।
પછી ભારતના અન્ય સ્થળોએ ખનિજ તેલના ભંડારો પડી ગયા છે. આજે આપણે જોઈએ કે ખનિજ તેલના ભંડારોમાં પાંચ વિભાગમાં વહેંચવામાં આવે છે. તો ઉત્તર પૂર્વ તેલ ક્ષેત્ર, ત્યારબાદ ગુજરાતના તેલ ક્ષેત્ર. આપણે ત્યાં ગુજરાતની અંદર ખંભાજ પાસે આવેલું લુણેજ ગામ એ પહેલો તેલનો કૂવો મળી આવે છે. અત્યારે અંકલેશ્વર એ ગુજરાતની અંદર સૌથી મોટું તેલ ક્ષેત્ર છે. ત્યાર પછી બોમ્બે હાઈ તેલ ક્ષેત્ર, પૂર્વ કિનારા તેલ ક્ષેત્ર અને રાજસ્થાન. ગુજરાતના તેલ ક્ષેત્રો આઝાદી બાદ એટલે 1958 ની અંદર આણંદ જિલ્લાનું લુણેજ એ સૌ પ્રથમ ખનિજ તેલ ત્યાં મળી આવ્યું હતું. અને ત્યારબાદ અંકલેશ્વર, મહેસાણા, કડોળ, નવાગામ, કોસંબા, સાણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા અને ભાવનગરમાંથી એ ખનિજ તેલ મળી આવ્યું છે. બાકીનું ખનિજ શુદ્ધિકરણ એ આવતીકાલે આપણે ભણીશું. અહીંયા આજે ખનિજ તેલ શુદ્ધિકરણ, આપણે જોઈએ કે પૃથ્વીના પેટાળમાંથી જે ખનિજ તેલ નીકળે છે એ અનેક અશુદ્ધિઓથી ભરેલું હોય છે. એના શુદ્ધિકરણ માટેની જે રિફાઇનરી છે, તો અહીંયા રિફાઇનરી આપણા ભારતની અંદર ઘણી બધી રિફાઇનરી આવેલી છે. એમાં ગૌહાતી, બરૌની, કોયલી, કોચીન, ચેન્નઈ, મથુરા, કોલકાતા, હલ્દિયાનો સમાવેશ થાય છે. વિશ્વનું સૌથી મોટું ખનિજ તેલ શુદ્ધિકરણ સંકુલ આપણા ગુજરાતની અંદર જામનગર ખાતે રિલાયન્સનું આવેલું છે. અહીંયા કુદરતી વાયુ, આપણે જોઈએ કે કુદરતી વાયુ એ પણ ખનિજ તેલ સાથે સંલગ્ન છે, ખનિજ તેલ સાથે જ, અને તેમાંથી છૂટો પડીને તે બહાર નીકળે છે. તે પ્રદૂષણ રહિત ઊર્જાનો સ્ત્રોત ગણાય છે. આપણા દેશમાં કુદરતી વાયુના ભંડાર ખંભાત બેસિન, કાવેરી બેસિન અને જેસલમેરમાંથી પ્રાપ્ત થાય છે. ગુજરાતનું અંકલેશ્વર અને ગાંધાર ખનિજ તેલ અને કુદરતી વાયુનો ભંડાર ધરાવતું ક્ષેત્ર એ મુખ્ય ગણાય છે. ઊર્જાના બિનપરંપરાગત સાધનો, આપણે જોઈએ કે બિનપરંપરાગત સાધનો એટલે શું? આપણને એમ થાય કે બિનપરંપરાગત એટલે કે જેમાં એક વખત ઉપયોગ થયા પછી ફરીથી ઉપયોગ થઈ શકે એવા સાધનો, જેને ઊર્જાના બિનપરંપરાગત સાધનો કહેવામાં આવે છે. જેને પરંપરાગત સાધનો એવા છે કે જે કોલસો, ખનિજ તેલ, જેનો એક વખત ઉપયોગ થયા પછી ફરીથી ઉપયોગ થઈ શકતો નથી. જ્યારે બિનપરંપરાગત સાધનો એવા છે કે જેનો એક વખત ઉપયોગ થયા પછી એનો ફરીથી ઉપયોગ કરી શકાય છે. અહીંયા બિનપરંપરાગત સાધનોની અંદર સૌર્ય ઊર્જા, પવન ઊર્જા, બાયોગેસ, ભૂતાપીય ઊર્જા અને ભરતી શક્તિ. આની વિશેષ માહિતી આપણે જોઈએ તો વિશ્વના દેશોની અંદર આ દિશામાં ઘણા બધા પગલાં લેવાયા છે. અમેરિકા, રશિયા, ફ્રાન્સ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, નેધરલેન્ડ અને જાપાન વગેરે દેશોની અંદર આ દિશામાં અસરકારક રીતે લોકો આગળ વધી રહ્યા છે. ને 1981માં ભારતમાં કમિશન ફોર એડિશનલ સોર્સિંગ ઓફ એનર્જી, અહીંયા એની રચના કરવામાં આવી છે. ગુજરાતમાં ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી, જેને જીડા નામથી ઓળખવામાં આવે છે, તો એ સંસ્થા આપણા ગુજરાતની અંદર આજે કાર્યરત છે. અહીંયા સૌર્ય ઊર્જા, સૌર્ય ઊર્જા એટલે સૌર્ય પૃથ્વી પર ઊર્જાનો જે મુખ્ય સ્ત્રોત ગણાય છે. અહીંયા વર્ષો મોટાભાગના દિવસો દરમિયાન આપણે જોઈએ કે સૂર્ય પ્રકાશિત રહે છે, એટલે સૂર્ય ઊર્જાને કારણે સમગ્ર પૃથ્વી જીવાવરણ એ ધબકતું રહે છે. સૂર્ય ઊર્જાની ટેકનોલોજી વડે ભારતમાં ઘણી બધી પ્રગતિ થઈ છે. ને આજે સોલર કુકરનો ઉપયોગ રસોઈ બનાવવા માટે, સોલર હીટરનો ઉપયોગ પાણી ગરમ કરવા માટે અને સોલર પેનલ દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. અહીંયા ગુજરાત દેશમાં સૌથી વધુ સૂર્ય ઊર્જા મેળવતું રાજ્ય છે. ને હમણાં કચ્છની અંદર પણ આવો મોટો પ્લાન્ટ આપણા વડાપ્રધાને એ સ્થાપિત કર્યો છે. અહીંયા ગુજરાત એનર્જી વિકાસ એજન્સી ગેડા, એ ગેડાની છાણી વડોદરા પાસે 10 ટન ક્ષમતા ધરાવતું સૌર શીતગાર એ સ્થાપાયું છે. વર્તમાન સમયમાં વીજળી વગરના ગામોમાં દીવા બત્તી અને સ્ટ્રીટ લાઇટ જે છે, ખેતરોમાં સિંચાઈ અને ટીવી માટે સોલર પેનલો બેસાડવામાં આવે છે. ગુજરાતના ભુજ પાસે માધવપુરમાં દરિયાના ખારા પાણીને ડિસેલિનેશન કરવા માટેનો, એટલે કે મીઠું પાણી બનાવવા માટેનો આખો એ પ્લાન્ટ ત્યાં સૌર્ય ઊર્જા પ્લાન્ટ નાખવામાં આવે છે. અને આજે દેશની અંદર સૂર્ય ઊર્જાથી ચાલતા ઉપકરણોનો વ્યાપ ધીરે ધીરે વધતો જાય છે. ત્યાં કંઈક પવન ઊર્જા,
આપણે જોઈએ કે પૃથ્વીની સપાટી પર સૂર્યની એ ઉષ્મા ઉર્જા વરસાવે છે અને એને કારણે વાતાવરણની અંદર રચાતા ભારે અને હલકા દબાણને કારણે પવનો જે ઉદ્ભવે છે, પરિણામે સાગર કિનારે અને ખુલ્લા પ્રદેશોની અંદર પવનચક્કીઓ લગાવીને જેને આપણે વિન્ડ ફાર્મ કહીએ છીએ, તો આવા વિન્ડ ફાર્મો ઊભા કરીને એમાંથી વીજળી મેળવવામાં આવે છે. અહીંયા વિશ્વમાં ભારત પવન ઉર્જા મેળવતો પાંચમો દેશ છે. ભારતની અંદર પવન ઉર્જા મેળવતા રાજ્યોમાં ગુજરાત, તમિલનાડુ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઓડિશા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને કેરળ વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે. આપણા ગુજરાતની અંદર જામનગર પાસે લાંબા ગામે આવા ઘણા બધા વિન્ડ ફાર્મો ઊભા કરવામાં આવે છે. કચ્છની અંદર માંડવી ના સમુદ્ર કિનારે વિન્ડ ફાર્મ કાર્યરત છે. દેવભૂમિ, દ્વારકા, જામનગર, કચ્છ, રાજકોટ, પોરબંદર વગેરે જિલ્લાઓમાં ઊંચાઈ ઉપર પવનચક્કીઓ સ્થાપિત કરી ત્યાં વિદ્યુત મેળવવામાં આવે છે. ત્યાંની બાયોગેસ, આપણે જોઈએ કે બાયોગેસના ઉત્પાદનમાં તમામ કૃષિ પદાર્થો જેવા કે શેરડીના કૂચા, અન્ય વનસ્પતિ, પશુના મરમૂત્ર એ સમાવેશ થાય છે. આ પદાર્થો સડવાથી મિથેન વાયુ છૂટો પડે છે અને આ વાયુ દહનશીલ તેવો ઉપયોગ બાદ વિષાણુ વગરનું કિંમતી ખાતર પણ તૈયાર થાય છે. એક બાજુ એમાંથી ગેસ પણ મળે છે અને બીજી બાજુ એમાંથી વિષાણુ વગરનું આપણને કુદરતી ખાતર એ પ્રાપ્ત થાય છે. આમ ઊર્જા અને ખાતર બંને આમાંથી મેળવી શકાય છે. આ ઊર્જા મેળવવા બિનપરંપરાગત શક્તિના સંસાધન છે. સૌર્ય ઊર્જા, બાયોગેસ અને શક્તિના સંસાધનો ભારતના ગામડાઓમાં પરંપરાગત જીવનશૈલી બદલી શકે તેમ છે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા વધારો થાય તેમજ તેઓ ઘરેલુ ઊર્જાની અછત દૂર કરી શકાય. ઉત્તર પ્રદેશ ગુજરાત બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ અને દ્વિતીય સ્થાન ધરાવે છે. આપણા ગુજરાતની અંદર સિદ્ધપુરમાં આવેલો મેથાણ, એ મેથાણ ગામે સૌથી મોટો આદર્શ બાયોગેસ પ્લાન્ટ નાખવામાં આવે છે જે આધુનિક ધોરણે ચલાવવામાં આવે છે. અમદાવાદની અંદર દસકોઈ તાલુકાની અંદર રુદાતલ તેમજ બનાસકાંઠાના દાંતીવાડા ખાતે એ બાયોગેસ પ્લાન્ટ એ કાર્યરત છે. આ ઉપરાંત વ્યક્તિગત અને સામૂહિક રીતે બાયોગેસ પ્લાન્ટ સ્થાપી તેનો વપરાશ વધારવામાં આવી રહ્યો છે. તેમની ભૂતાપીય શક્તિ, આપણે જોઈએ કે પૃથ્વીના પેટાળની અંદર તાપમાનનું પ્રમાણ જે વધારે છે, જેમ જેમ આપણે અંદર જઈએ તેમ તેમ તાપમાન એ વધતું જાય છે અને એને કારણે ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની જે વરાળ છે એ વરાળ સપાટી પર આવવાનો પ્રયત્ન કરે છે. આ વરાળને નિયંત્રણ લઈને ઊર્જા મેળવાય છે, તે ભૂતાપીય ઊર્જા કહે છે. કેટલીકવાર ભૂતાપીય હેઠળ ઉતરેલું ભૂમિગત જળ જેને મેઘમાં સંપર્કમાં આવે છે અને પછી વરાળમાં ફેરવાય છે અને તેમ સમય જતાં ભૂસપાટી પર આવતા ઉષ્ણ જરા અને ઉષ્ણ ફુવારા થકી આ ઊર્જા મેળવવામાં આવે છે. ગુજરાતની અંદર તુલસીશ્યામ, લસુન્દ્રા, ટુવા વગેરે જગ્યાએ ગરમ પાણીના એ કુંડા આવેલા છે, જરા આવેલા છે, તેમાંથી એ ભૂતાપીય ઉષ્મા ઊર્જા મેળવવા માટેના શક્યતાઓ એ રહેલી છે. ત્યાર પછી ભરતી શક્તિ, આપણે જોઈએ કે ભરતી દરિયામાં જે ભરતી આવે છે એ ભરતીને કારણે ચંદ્ર અને ચંદ્રના ગુરુત્વાકર્ષણને કારણે પૃથ્વીની સપાટીમાં મોટાભાગના સમુદ્રમાં ભરતી અને ઓટની પ્રક્રિયા સતત ચાલતી રહે છે. પાણીની આ શક્તિનો ઉપયોગ માનવીય વીજળી મેળવવામાં કરે છે. ભરતીના પાણીમાં શક્તિ વધુ હોય છે અને તેનાથી ટર્બાઇન ગોઠવીને વિદ્યુત શક્તિ મેળવવામાં આવે છે. 1966માં ફ્રાન્સે ભરતી ઓટની મદદથી વિદ્યુત મેળવવાની યોજના અમલમાં મૂકી છે અને ભારતમાં વિશાળ દરિયા કિનારો હોવાથી ઊર્જા મેળવવાની શક્યતા એ વધુ રહેલી છે. ગુજરાતની અંદર કચ્છ અને ખંભાતના આખાતની અંદર અત્યારે આ યોજનાનો પ્રારંભ કરવામાં આવે છે. ખનિજ સંરક્ષણ, આપણે જોઈએ કે પૃથ્વીના પેટાળમાંથી ખનિજો તો આપણને મળે છે, પરંતુ જો એનું સંરક્ષણ નહીં કરીએ તો એક સમય એવો આવશે કે જેને કારણે આ પૃથ્વીના પેટાળની અંદર ખનિજો ખૂટી જશે. એને કારણે આપણે એનું સંરક્ષણ કરવું એ જરૂરી છે, કારણ કે માનવ જાતિના અસ્તિત્વના વિકાસ માટે એ ખનિજો ખૂબ મહત્ત્વના છે. એક તો મનુષ્યની મર્યાદિત જરૂરિયાતો છે અમર્યાદિત છે, જ્યારે ખનિજો એ મર્યાદિત છે. આવા સમયે જો એને વ્યવસ્થિત સમજણપૂર્વક આપણે જો એનો ઉપયોગ કરીશું તો ભવિષ્યની અંદર આવનારી પેઢીને પણ એનો લાભ મળશે. આપણે જોઈએ કે નિકાસ વધારે વિદેશી હુંડિયામણ મેળવવામાં ખનિજોનો આપણે બેફામ ઉપયોગ કરી રહ્યા છીએ, તેથી ખનિજ સંરક્ષણ આજે જરૂરી બન્યું છે.
तो खनिज संरक्षण माटे सरकारे करेला उपायों आपणे जोईए तो अहींया योग्य टेक्नोलॉजीनो उपयोग तो खनिजो मेळवा माटे योग्य टेक्नोलॉजीनो उपयोग करवामां आव्यो आवे तो खनिजो वेडफाई जती अटकावी शकाय छे। जो व्यवस्थित टेक्नोलॉजीनो उपयोग करीने जो खनिजनो उपयोग करवामां आवे तो ए आपणे जे के वेडफाईने पुनःचक्र કે એનો ઉપયોગ કર્યા પછી ફરીથી ઉપયોગ કરી શકાય એવું લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કલાઈ, નકામા ભંગારને ફરીથી ઉપયોગમાં લેવા દીધી કે જેને કારણે પૃથ્વીના પેટાળની અંદર જે લોખંડ છે એ ઓછું વપરાય। ખનિજનો વૈકલ્પિક ઉપયોગ, ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજનો વૈકલ્પો શોધવા જોઈએ। વિપુલના અહીંયા વિદ્યુતના સ્થાને સૌર ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે, તાંબાને સ્થાને એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવે, પેટ્રોલને બદલે સીએનજી વપરાય તો એનો વધારો કરવામાં આવે તો ભવિષ્યની અંદર આપણે જોઈએ કે ખનિજ તેલ ખૂટી જવાનો પ્રશ્ન ના રહે। તેવી બિનપરંપરાગત સાધનનો ઉપયોગ, જળ, સૌર, પવન, બાયોગેસ જેવા બિનપરંપરાગત સાધનનો ઉપયોગ એ વધારવો જોઈએ। પોષણક્ષમ વિકાસ, પર્યાવરણની ગુણવત્તા જાળવી રાખવાની રાખી ભવિષ્યની પેઢીને શુદ્ધ પર્યાવરણની ભેટ આપવી, એ પ્રદૂષણ મુક્ત પર્યાવરણ માટેના પ્રયત્નો કરવા જોઈએ કે જેને કારણે ઓછામાં ઓછું પ્રદૂષણ ફેલાય અને વિકાસ થાય એવા જો પ્રયત્નો કરવામાં આવે। ખનિજોનો અનુમાનિત જથ્થો નિશ્ચિત થાય પછી જ તેનું આયોજનપૂર્વક ઉપયોગ થાય તો એ લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકાય। આમ ખનિજ સંસાધનોની જાળવણી અને સંવર્ધન કરવું એ ખૂબ જરૂરી છે। હવે પછી આપણે સ્વાધ્યાય જોઈશું તો સ્વાધ્યાય એ સ્વાધ્યાય તમારે લખી લાવવાનું છે। આ સ્વાધ્યાયના પ્રશ્નો દરેક નોટબુકમાં લખવાના છે। Mm-hmm.